જૂનાગઢના ગૌરક્ષકનાથની જગ્યામાં તોડફોડ મોડી રાત્રે અજાણ્યા શખ્સોએ મંદિરમાં મૂર્તિને કરી ખંડિત. મૂર્તિને ખંડિત કરીને જંગલમાં ફેંકી દેવામાં આવતા સાધુ સંતો અને હિન્દુ સમુદાયમાં ઉગ્ર રોષ. પોલીસે તપાસ શરૂ કરી. ગાંધીનગરના માણસામાં સરદાર પટેલ સેવાદળની યોજાઈ વિશાળ રેલી. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાતની માંગ સાથે યોજાયો કાર્યક્રમ. લગ્ન નોંધણી કાયદામાં ફેરફારની કરવામાં આવી માંગ. સુરતના માંગરોળમાં ગુનેગારોના ઘરે પહોંચ્યું દાદાનું બુલડોઝર. 15 જેટલી મિલકતો કરવામાં આવી છે જમીનદોસ્ત. મુલતાની વાડ અને મામા ફળિયામાં સરકારી જમીન પર ઊભી કરી દેવાય છે મિલકતો ગેરકાયદેસર. ગુજરાત તરફ આવી રહેલું શક્તિ વાવાઝોડા 6 ઓક્ટોબરે યુટર્ન લેશે. ગુજરાત નજીક પહોંચતા જ વાવાઝોડું નબળું પડવાની સંભાવનાઓ. 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે પડશે ભારે વરસાદ. ઝેરી કફ સિરપ મામલે સરકાર આવી એક્શનમાં. કેન્દ્ર સરકાર દરેક રાજ્યોના આરોગ્ય સચિવ સાથે બેઠક કરશે. તો ઉધરસ થાય તો 2 વર્ષ સુધીના બાળકને કફ સિરપ ન આપવા ડાયરેક્ટર જનરલ ઓફ હેલ્થ સર્વિસીસે કર્યો નિર્દેશ.